હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આખા અડદનું શાક. તમે જાણો છો કે અડદ આપણા શરીર માટે કેટલા જરૂરી છે, જેમાંથી આપણને પ્રોટીન, ફાઈબર, વિટામિન અને મિનરલ ખૂબ જ સારા પ્રમાણમાં મળે છે. તે આપણને હાડકામાં મજબૂતી માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો ચલો આજે આપણે આજની રસોઈ સ્ટાર્ટ કરીએ. મેં પોણો વાટકી જેટલા અડદ લીધા છે, જે આપણે થોડું ગરમ પાણી કરીને આપણે અડદ પલાળી દેવાના છે. પછી અડદને 12 કલાક માટે છોડી દેવાના છે. 12 કલાક પછી તમે દેખી રહ્યા છો કે આપણા અડદ સરસ મજાના પલળી ગયા છે. હવે આપણે કુકર લેશું, જેની અંદર આપણે અડદ નાખશું. હવે એની અંદર અડધી ગ્લાસ પાણી ઉમેરીશું. તેની અંદર મેં 1 ચમચી મીઠું નાખ્યું છે. હવે આપણે કુકરને 5 સીટી લગાવી દઈશું. હવે તમે દેખી રહ્યા છો કે આપણી 5 સીટી લાગી ગયા પછી અડદ કેવા સરસ બફાઈ ગયા છે. હવે મેં અહીં ખાટી છાશ લીધી છે. એની અંદર 2 ચમચી બેસન ઉમેર્યું છે અને એને સરસ રીતે મિક્સ કરી નાખીશું, જેથી કરીને ચણાના લોટની કણી ના રહી જાય. સરસ મસાનો ગોળ તૈયાર થઈ ગયું છે. હવે એક પેનની અંદર મેં તેલ ઉમેર્યું છે. તેલ આવી જાય એટલે એની અંદર આપણે 1 ચમચ રાઈ ઉમેરીશું. હવે હિંગ નાખીશું અડધી ચમચી. હવે આપણે એની અંદર 1 ચમચી આખી મેથી એડ કરીશું. પછી અંદર 1 વાટકી જેટલી મેં ઝીણી કતરેલી ડુંગળી નાખી છે, જેને સરસ રીતે ફ્રાય કરીશું. લાઈટ બ્રાઉન કલરની થાય તે રીતે 2 મિનિટ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આપણી ડુંગળી સરસ મજાની ફ્રાય થઈ રહી છે. તમે દેખી રહ્યા છો કે આપણી ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એની અંદર લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. ડુંગળી થઈ ગયા પછી જ અંદર પેસ્ટ નાખવાની છે, નહીંતર આપણું લસણ બળી જવાની શક્યતા છે, જેથી સ્વાદ સારો નથી આવતો. એટલે હંમેશા લસણ અને મરચાંની પેસ્ટ પ્યાજ નાખ્યા પછી જ નાખવાની છે. હવે આ બધી વસ્તુને 2 મિનિટ સુધી ફ્રાય કરીએ. હવે એની અંદર આપણે આખા અડદ જે બાફી દીધા છે તેને એડ કરીશું. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર 2 ચમચી મરચું એડ કરશું.
આપણે એની અંદર 1 ચમચ હળદર એડ કરીશું, 1 ચમચ ધાણા જીરું એડ કરીશું, 1 ચમચ મીઠું એડ કરીશું. મેં મીઠું થોડું ઓછું નાખ્યું છે કારણ કે મેં અડદની બાફવાની અંદર જ મીઠું નાખ્યું હતું. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે છાશનું બેટર તૈયાર કર્યું હતું એને આની અંદર એડ કરવાનું છે. હવે શાકને આપણે હલાવતું રહેવાનું છે, જે થોડું જે ઘટ ના થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું છે. આપણું શાક સરસ રીતે થઈ રહ્યું છે. અડદની દાળનો યુઝ તો બધાય કરતા હોય છે, પણ આખા અડદનો યુઝ બહુ ઓછા લોકો કરતા હોય છે અને એની વાનગી પણ આપણને ખબર હોતી નથી. તો આપણે કોઈ લોકો જ આવી રીતે આખા અડદનો યુઝ કરતા હોય છે. તો આ તમે પહેલી વાર આવું અડદનું શાક તમે દેખી રહ્યા હશો મોસ્ટ ઓફ લોકો. તો જો તમને પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારી આવનાર નવી વાનગીની તમને જાણ થાય. થેન્ક યુ ફ્રેન્ડ.